હેલો, જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સોજીના નમકપારા. એક વાટકી સોજી મસાલાવાળા શક્કરપારા બનાવવાના. હવે તેને મિક્સર જારમાં દળી દઈશું. સોજીને મિક્સર જારમાં દળી દીધી. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. જીરું, સોડા એડ કરીશું. તેલ એડ કરીશું. મિક્સ કરી દઈશું. ગરમ પાણી લીધું છે. ગરમ પાણીમાં બાંધીશું. તૈયાર થઈ ગયો છે સોજીનો. હવે 5 મિનિટ રવા દઈશું. હવે લઈ લઈશું. લોટ બરાબર થઈ ગયો છે. આ રીતે લુવા કરી દઈશું. આ રીતે બનાવતા જઈશું. આ રીતે તેલમાં તળી દઈશું. હવે ધીમે ધીમે થવા દઈશું. સરસ એવા સૂજીના ખારા શક્કરપારા, મસાલાવાળા શક્કરપારા. સરસ એવા મસ્ત શક્કરપારા તૈયાર થઈ ગયા. સોજીના શક્કરપારા બનાવ્યા છે. મીઠાવાળા મસાલાવાળા શક્કરપારા બનાવ્યા છે. સોજીના મીઠા શક્કરપારા, મસાલાવાળા શક્કરપારા સાથે તમે ચા જોડે લઈ શકો, જોડે ચા સાથે ખાઈ શકો. સરસ એવા દિવાળીના તહેવારમાં તમે આ રીતે મસાલાવાળા શક્કરપારા સોજીના બનાવીને ખાઈ શકો છો મિત્રો. જ્યારે પણ ભૂખ લાગે, એક નાસ્તો કરવો છે તો આ રીતે સરળતાથી સોજીના શક્કરપારા બનાવીને ખાઈ શકાય. એવા ક્રિસ્પી શક્કરપારા બનાવ્યા છે. તેને ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે મિત્રો. તો આ રીતે જરૂરથી તમે સરળતાથી ઘરની ચીજોથી શક્કરપારા જરૂર ઘરેથી બનાવજો. દિવાળીના તહેવાર પર આ રીતે અવનવા નાસ્તા બનાવીને તમે તહેવાર મનાવી શકો. ખૂબ જ આ રીતે અવનવા નાસ્તા બનાવીને ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો તમને આજની રેસીપી મારી જરૂરથી ગમી હશે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કમેન્ટ કરજો.